આ સતયુગનો કલિયુગનો અને આ બંનેનો જે સંગમ છે ને એ દરમિયાન કેટલા બધા સીન સિનરી આવા બધા વિચિત્ર આવે છે, પણ બધું ન્યાય થાય છે, અન્યાય કોઈ સાથે થતો નથી. એટલે આટલા 12-15 વર્ષની બેલાની અંદર તમારા હાથે જેટલું કર્મ થઈ શકે ને તનથી, મનથી કે ધનથી, તો એ તમારું 21 જન્મનું ભાગ્ય સુધારી દેશે એમ કહેવાય છે. તમે કોઈ હોસ્પિટલ બનાવી, હોસ્પિટલ બનાવશો ને તો એવું બનશે કે તમને આગલા જન્મમાં કોઈ જાતની બીમારી આવશે નહીં, કારણ કે તમારું કર્મ જ એટલું શ્રેષ્ઠ હતું કે તમારા કારણે હોસ્પિટલની અંદર કદાચ 5-50 વર્ષથી સાજા થયા હશે. તમે વિદ્યાનું દાન કરો છો, શાસ્ત્રોનું દાન કરો છો, તો એવું બને કે આવતા જન્મમાં આના કરતાંય વધારે જ્ઞાની બનો. બરોબર, કર્મ જ એવા તમે રોપેલા છે. પણ એમ કહેવાય છે કે આ સંગમ યુગની અંદર જે તનથી, મનથી ને ધનથી સત્કર્મો કરી લેશે ને, કિસકી દબી રહેગી ધૂલ में, किसी की राजा खाए, किसी की चोर लूट जाए, किसी की आग जलाए, तो किसी की धनी के नाम पर સફળ હો જાય. આપણા પરિવારનું તો આપણે પાલન પોષણ કરવાનું જ છે, પણ જે પણ અર્થ ઉપાર્જન થાય ને, મેં તો છેલ્લા 7 વર્ષથી એવા સિદ્ધાંત સાથે, આમ તો 15 વર્ષથી આ જીવું છું કે મને અર્થ ઉપાર્જન થાય ને તો હું એમાંથી શરૂઆતમાં 10% ભાગ કાઢતો, અને આજે મારા અર્થ ઉપાર્જનમાંથી 90% ભાગ કાઢી નાખું છું. 10% જ મારા પાલન પોષણ માટે રાખું છું. તો મને એવા અનુભૂતિઓ થઈ 10% કાઢવાથી પણ, કે મારે મારા પરિવારને, મારા પિતાજીને, પત્નીને, એને બધાને સુખી કરવા છે. પણ એ બધા દેહના ધર્મો છે, એ ભેગા તો નહીં જ આવે, પણ એમાં ફરજમાંથી મુક્ત નથી થવાનું, એને તો આપણે રાખવાના જ છે. પણ જે અર્થ ઉપાર્જન થાય છે ને, ઈશ્વર અર્થ થશે ને તો ખૂબ જ પ્રગતિ થશે બધી રીતે, તનથી, મનથી, ધનથી. તો આજે મારું તન એકદમ સોના જેવું બન્યું, મન સોના જેવું બન્યું, અને ધનની અંદર એ ખૂબ જ પ્રગતિ થઈ. સ્કૂટર, સાયકલ, સ્કૂટર, એને બદલે સરસ મજાની એક આલીશાન ગાડી પણ સરસ ખરીદી શક્યા છે આપણે. તો સંગમ યુગની અંદર બ્રહ્માકુમારીમાં મેં આચરણ કરવાથી મારા જીવનમાં બહુ બધા લેવલ ઉપર મેં ફાયદાઓ જોયા છે. અને એક આડંબર કે દંભથી નહીં, મને જે ખુશી મળે છે એ વસ્તુથી હું આગળ વધ્યો છું. પણ સત્ય જ્ઞાન શિવ આવીને સંભળાવે છે કે બસ હવે લાખો વર્ષ નથી, હવે કલયુગ અભી તો છોટા બચ્ચા હૈ, એવું ઘણા શાસ્ત્રાર્થો કરતા કરતા આ નિવેદન કરે છે. તો પરમાત્મા શિવે એમ કીધું કે कलयुग अब छोटा बच्चा नहीं है, अब थोड़ा बच्चा है. कलयुग अभी थोड़ा बच्चा है, तो जितना हो सके उतना सत्कर्म कर लो, जितना हो सके दूसरों को सुख दे दो, और दुख हरता सुख करता परमात्मा ने કહે છે. પણ તમે પણ દુઃખ હરતા ને સુખ કરતા જ છો. એટલે નિમિત્ત બનો તો બીજાના સુખ માટે અને દુઃખ હરણ કરવા માટે બનો. એટલે જીવનનું ધ્યેય જ અમે એવું બનાવી લીધું કે આપણાથી કર્મો એવા થાય કે જેથી બીજાનું દુઃખ હરાય, બીજાને સુખ મળે, બીજાને સાધના મળે. તો એવા કર્મો ઈશ્વર એક સંકલ્પ જ છે, બહુ પ્રયાસ નથી કરતા અમે તો. અને જબ कहते हैं कि मोहब्बत होती है ना तो मेहनत समाप्त हो जाती है. वैष्णव एम कहे કે કૃષ્ણના ભક્ત બની જાઓ, રામના ભક્તો એમ કે રામના ભક્તો બની જાઓ. પણ જેની જ્યાં રુચિ ને જેની જ્યાં ગતિ, એ તરફ જ આત્મા જવાની છે. આપણા કીધાથી કોઈ એ પોતાની દિશા બદલશે નહીં. એટલે આપણે તો બસ સાક્ષી ભાવ દ્રષ્ટાથી જોવાનું કે જેના જેવા કર્મોને જેવી જેની ગતિ થતી હોય ને, એ ગતિ પ્રમાણે જ એ હનુમાનના ભક્ત હશે ને એના માટે હનુમાન સર્વસ્વ હશે. રામના ભક્ત હશે, રામ તો ઉપર જે બ્રહ્મલોક છે, શાંતિલોક છે ને, એમાં 800 કરોડ આત્માઓ છે. કેટલી? આખા સૃષ્ટિની 800-900 કરોડ આત્માઓ છે. એ બધી એક એક પછી એક એક અહીંયા પૃથ્વીલોકમાં આવીને જન્મ લીધો. કળિયુગના અંત સમયમાં બધી આવી જાય. કહેવાય છે કે સતયુગ ત્રેતાયુગમાં 33 કરોડ હતા, બધા દેવતા તુલ્ય હતા, એનાથી વધારે જનસંખ્યા નથી. 33 કરોડ દેવતા, ગાયના શરીરમાં 33 કરોડ દેવતા હોય. જનસંખ્યા 33 કરોડ ઉપર હતી જ નહીં. સતયુગ અને ત્રેતાયુગના અંતની અંદર શરૂઆતમાં 9 લાખ આત્માઓથી આ સાયકલ શરૂ થાય છે. આ સૃષ્ટિની શરૂઆત થાય છે ને માત્ર 9 લાખ લોકોથી થાય છે. આખી સૃષ્ટિમાં 9 લાખ, એટલે 40 કિલોમીટરે એક વ્યક્તિ એમ એનો ઠાઠમાઠ ને એટલી જગ્યાઓના માલિક હતા. એમ કે ગાવે ગાવે દૂર એક દીવો બળતો. તો એટલી જનસંખ્યા ઓછી હતી આખી સૃષ્ટિ ઉપર. અને ત્યારે અમેરિકા અને રશિયા અને આવા દેશો નહોતા. ત્યારે માત્ર ભારત એક અખંડ ભૂમિ
તપોભૂમિ તીર્થભૂમિનું અસ્તિત્વ હતું. એ 5000 વર્ષના ચક્રમાં એ જ રહી છે. ભારત જ અખંડ રાષ્ટ્ર છે અને ત્યાં દેવી દેવતાઓનો જન્મ થાય છે, ત્યાં દેવી દેવતાઓ વાસ કરે છે. અને ભારત એટલે શું? તો કે ભારત એટલે ભારત, બાંગ્લાદેશ, પાકિસ્તાન, નેપાળ, શ્રીલંકા, આ હિન્દુસ્તાન કહેવાતું આખું. એટલે આટલું જ અસ્તિત્વમાં હતું આખી સૃષ્ટિ ઉપર. અને ત્યાં દેવી દેવતાઓ 9 લાખથી શરૂઆત કરી અને સતયુગ પૂરો થયો, ત્રેતા પૂરો થયો, ત્યાં તો 33 કરોડે પહોંચી ગયા. અને કળયુગમાં અંતમાં 800 કરોડે પૂગે, 800 થી 900 કરોડે. અને એ આત્માઓ ત્યાં જેટલી છે એટલી આવી ગઈ હવે બધી. હવે સમય છે કયામતનો. તમે મુસ્લિમ ધર્મમાં સાંભળ્યું હશે. હા, મેં મોલાના પાસે સાંભળ્યું છે. એ એમ કહે છે કયામત આવશે, કયામત આવશે. હા, એ લોકોને ભવિષ્યવાણી એવી છે કે જ્યારે લોહના મતલબ પક્ષીઓ વઢશે, જેમાં વિમાન વઢે છે, હા, સ્ત્રીઓ બુરખાનો ત્યાગ કરશે. હા, હા, એ લોકોનું જે પુરાણ છે એમાં 1500 વર્ષ નથી, હા, હા, 1499 છે. હા, બરોબર છે. એટલે એ નજીક છે. 40 આસપાસનું વર્ષ હાલે હા, છે. હા, હા, હા. એટલે નજીકના સમયમાં વિનાશ 100% કંઈક છે, પરિવર્તનની બેલા છે આ. અને બધા ધર્મોનો સાર એક જ નીકળે છે. એ કુરાનની અંદર એના જે ધર્મ પિતાઓ હતા ને, એને તો બધા ઈશ્વરે સાક્ષાત્કાર કરાવેલા હતા. ધર્મ પિતાઓ કંઈક ને કંઈક શાસ્ત્રોમાં લખી ગયા છે ને, એના પોતાના ધર્મ ગ્રંથોની અંદર એક સાંકેતિક ભાષામાં અને ઈશારો આપી દીધો છે કે હવે સમય નજીક છે અને જાગો આત્માઓ, અજ્ઞાન રૂપી નિંદ્રામાં ઊંઘવાની જરૂર નથી. અને સત્કર્મો કરીને તમે દેવતુલ્ય બનો અને લક્ષ્ય હંમેશા ઊંચું રાખો. એટલે એવા ઘણા ગ્રંથોની અંદર બધામાં ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે ઈશારાઓ આપેલા છે. એટલે આ સમય હવે નજીક છે. કોરોના ટાઈમ છે ને, એમાં આપણને બહુ બતાડી દીધું ઈશ્વરે કે આપણે તો હજી ઓછી તકલીફ પડી. બાકી તો કોરોનામાં જે લોકોએ પરિવારમાંથી સભ્યો ગુમાવ્યા છે, જે લોકો મરી ગયા તો એના ડેડ બોડી લેવા માટે પણ કોઈ તૈયાર નતા, તો એવા લોકો ત્યારે ખબર પડી કે આ દેહના સંબંધો તો દૂર દૂરથી છે. હોસ્પિટલ વાળાને કીધું કે તમે સળગાવી નાખો, અમારે અહીં જોતા પણ નથી. તો આ સમય લોકોએ ભોગવ્યો છે. એક નાનકડો અમથો વાયરસ એ આખી સૃષ્ટિને, આખા દરેક દેશોને હલબલાવી નાખ્યા. અર્થતંત્રો બગડી ગયા, સૃષ્ટિ ઠપ થઈ ગઈ હતી, ઠપ થઈ ગઈ હતી. અને હજી આગળ હજી વધશે સમય, હજી કપરો આવશે. કોરોના તો એક ખાલી નાનકડો ડેમો જેને કહી શકે એવો ડેમો છે. આજે બોમ્બ્સ ને મિસાઇલ છો તો એવા બધા બન્યા છે, ધરતીના પેટાળમાં સંગ્રહીને રાખી દીધા છે દેશોએ. હવે એને ખબર નથી કે ધરતીકંપ આવે તો એમાં ખળભળાટ થવાનો જ છે. હવે એ વસ્તુ ખાલી ખળભળાટ થાય એટલે ફાટી જાય. અને એક પરમાણુ બોમ્બ છે ને, એ 100 વખત 500 વખત આખી સૃષ્ટિનો નાશ કરી નાખે ને, એવી શક્તિઓ માણસે બનાવીને મૂકી દીધી છે જમીનમાં, પેટાળની અંદર. હવે એ શું મૂકશે આપણને? એ કુદરતી આપદોમાં એની મેળે વિનાશ થઈ જશે. એકબીજાની સામે મિસાઇલ્સો છે ને મૂકીને આમ તાકીને બેઠા છે બધા દેશો. આજે રશિયા હોય, અમેરિકા હોય કે પછી યુકે હોય, પોતપોતાના રક્ષણ માટે, ડિફેન્સ માટે કોક કાકરી ચાળો કરે ને, સીધી મિસાઇલ છોડવા થાય. અને એક વખત યુદ્ધ, વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું ને પછી એને અટકાવવાની તાકાત નથી કોઈને. ચારે બાજુથી બધાએ સુરક્ષાના ઇંતજામ કર્યા છે. અને આપણે કહીએ ને ભસ્માસુર રાક્ષસની જેમ સૃષ્ટિનો નાશ બધા કરી દેશે. એટલે આવા સમયની અંદર એક સેકન્ડ થશે બળીને ભસ્મીભૂત થતા. અને રોગો એક નાનકડા ખાલી એવા, આ લોકોએ મોટા મોટા રાષ્ટ્રોએ તો બાયો વેપન ઊભા કર્યા છે. બાયો વેપનમાં શું હોય તો કે સૂક્ષ્મ જંતુઓ છે ને એને ખાલી વાતાવરણમાં ફેલાવી નાખે ને એટલે કરોડો માણસો બીમાર પડી જાય. આવા બાયો વેપનો છે. હા, તો હવે જ્યારે યુદ્ધો ફાટશે ને ત્યારે મિસાઇલો અને બોમ્બથી લડવા કરતા ખાલી બાયો વેપન એક છોડી દે તો બહુ થઈ જાય. હા, એટલે એ હવે એ પાછું પરમાત્મા કહે છે કે એ કલ્યાણકારી હશે. ડરવાની કે ભયભીત થવાની જરૂર નથી. પરિવર્તનની બેલા છે તો બધું વિનાશ થઈને પાછું નવસર્જન થઈ જશે. અને કળિયુગ સતયુગમાં આટલી બધી ફળદ્રુપ જમીન હશે તો એ જમીનની ફળદ્રુપતા છે ને, એટલા બધા આત્માઓ મરી જશે, જમીનમાં દટાઈ જશે ને ખાદ બની જશે એની. અને ખાદ બને તો જમીન ફળદ્રુપ થવાની જ છે. અને અંદર સોનું પણ એટલું નીકળશે સતયુગની અંદર. તો આ ચક્ર છે એ અબજો કેટલા વર્ષોથી આ ચાલે છે એ ખબર નથી. અને ડ્રામા જેને કહેવામાં આવે છે, બ્રહ્માકુમારીની ભાષામાં એક સૃષ્ટિરૂપી નાટક છે. એ નાટક છે ને એ ફૈરા રાખે છે. અત્યારે 11 વાગ્યા છે, પાછા 11 વાગશે. કાલ રાત્રિના પાછા 11 વાગશે. તો એ પાછા એ 12 માંથી ક્યાંય 13 નંબર ઉપર જતું
નથી. એમ સૃષ્ટિ છે ને એ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કલયુગ અને સંગમ યુગ, પાંચમો યુગ સંગમ યુગ છે. આ ચક્રની બહાર કઈ નીકળતી નથી, એ સતત ફર્યા રાખે છે અને માત્ર ને માત્ર 5000 વર્ષનું ચક્ર છે એમ કહે છે. 5000 વર્ષનું ચક્ર એટલે 5000 માં ચારેય યુગ આવી જાય છે. એક વ્યક્તિ 150 વર્ષ કમ્પ્લીટ સ્વસ્થ જીવન જીવે છે એટલે 150 ગુણ્યા 8 એટલે 1250 થાય. 15 × 8 125 એટલે 8 જન્મ સતયુગના. ત્રેતાયુગમાં 125 વર્ષનું આયુષ્ય થઈ જાય એટલે જન્મ થઈ ગયા 12 ને 8 20 જન્મ. એક આપણો આ બ્રાહ્મણ જન્મ છે એટલે 21 જન્મનું ભાગ્ય આપણને મળે છે પરમાત્મા શિવને યાદ કરવાથી, એવું કહે છે. હવે સતયુગ, ત્રેતાયુગ 20 જન્મ પૂરા થયા પછી દ્વાપર યુગ શરૂ થયો ને એટલે આયુષ્ય ઘટી ગયું અને એ થઈ ગયું સમજો 100 ની અંદર. એટલે એમાં 21 જન્મો મળે છે આપણને દ્વાપરની અંદર. અને કળિયુગ ને કળિયુગના જન્મો તો કુલ મળી અને કળિયુગ અને દ્વાપર યુગના જન્મ 42 જન્મો કળિયુગના છે. તો એ 42 જન્મો 1250 વર્ષમાં આ ખોડિયાને 42 ખોડિયા બદલવા પડે છે આ આત્માને. તો 42 જન્મો 1250 વર્ષમાં એટલે આપણી સરેરાશ આયુષ્ય કેટલી થાય? 35-40 વર્ષ કે 30 વર્ષ. કોકમાં 100 વર્ષ જીવી જાય અને કોકમાં 5 વર્ષના બાળક થઈને મરી જાય. બરોબર. આત્માને 42 જન્મનો ફેરો કરવો પડે છે 1250 વર્ષની અંદર. ક્યાંક ક્યાંક આપણે આયુષ્ય 60 વર્ષનું ભોગવીએ, ક્યાંક જન્મીને મરી જઈએ, એમ કરીને આપણે 42 ફેરા લેવા પડે છે. એટલે કુલ મળીને 83 જન્મો 83 માતાઓના ખોડિયા બદલવા પડે છે, ગર્ભ બદલાવવો પડે છે. અને 84 જન્મ કહે છે આપણે. 84 લખ યોની કહેવામાં આવે છે. 84 લખ યોની શબ્દ હતો, 84 લખ યોની અને કહેવાય ગયું 84 લાખ યોની. આપણે શબ્દ એ વાપરીએ છીએ કે આ જીવને 84 લાખ જન્મ લેવા પડે છે, અલગ અલગ યોનિઓમાં જવું પડે છે. પણ એ થોડીક શબ્દનું રૂપાંતરણ અલગ દિશામાં થઈ ગયું. અમારે સુદામા મંદિરમાં તમે દર્શન કરવા જાઓ ને તો ત્યાં ભૂલભુલામણી છે. એ ભૂલભુલામણીની અંદર તમને આમ ચલાવે અને ઓલા છેડે નીકળવાનું. એટલે એમ કહેવાય છે કે 84 લખ તમારા જન્મ સફળ થઈ જાય. તો ત્યાં શબ્દ લખેલો છે 84 લખ, એટલે આપણે શબ્દનો અનર્થ કરી નાખ્યો, 84 લાખ કરી નાખ્યા છે. અને બીજું શબ્દ છે કલકત્તામાં તો મોટો ભાઈ હોય ને એને દાદા કહે છે. મોટા ભાઈને શું કહે છે? દાદા કહે છે. આપણે ક્રિકેટર સૌરવ ગાંગુલી છે ને, એ સૌરવ ગાંગુલીને બધા ક્રિકેટરો દાદા કહીને બોલાવતા. સચિન તેંડુલકર હોય કે રાહુલ દ્રવિડ એને દાદા કહેતા ને આખું ભારત એને દાદા તરીકે ઓળખતું સૌરવ ગાંગુલીને. એટલે મને એમ કે દાદા એટલે આમ દાદો થઈને ફરે છે ને બધું ભારતને એટલું વિજેતા બનાવ્યું છે એટલે. પણ પછી ખ્યાલ આવ્યો કે કલકત્તામાં મોટા ભાઈ દાદા કહે, સન્માન સૂચક શબ્દ છે દાદા. આવી રીતે અર્થનો અનર્થ આપણે અર્થઘટન કરી નાખ્યું છે. આંખનું કાજળ ગાલે ઘસી નાખ્યું. એટલે આવી કંઈક નાની મોટી ક્ષતિઓને ભૂલો થઈ છે. અને એક સુંદર વાત કે સૌથી મોટામાં મોટી ભૂલ કઈ છે જ્ઞાનની, કે જે બધા લોકો આખી સૃષ્ટિમાં તમે 100 લોકોને મળો ને તો 99 લોકો આ જ કથન કરે અને કદાચ એકાદો વ્યક્તિ ભૂલથી આ કથન કરે તો ભલે. એ કથન છે પરમાત્મા સર્વવ્યાપી છે. પરમાત્મા સર્વવ્યાપી છે. આજ સુધી કદાચ તમે કથા કરાવતા હોય ને તો કથાની અંદર તમારા શબ્દો આવે કે કણ કણમાં ઈશ્વરનો વાસ છે ને ઘટ ઘટમાં ઈશ્વરનો વાસ છે, આપણા હૃદય સ્થળમાં ઈશ્વરનો વાસ છે. તો આ કથન છે ને એ ખૂબ ભક્તિપૂર્ણ અને ભાવપૂર્ણ કથન છે કે જે માણસના આંખમાં આંસુ આવી જાય કે ઓહો, પરમાત્મા મારી ભેગો નિવાસ કરે છે, મારી અંગ મારે સાથે સાથે ચાલે છે. તો એ ભાવના પ્રધાન શબ્દ છે ને એને લોકોએ એ શબ્દોને પકડી લીધા, ભાવનાને ન પકડી શક્યા અને સમજી લીધું કે ઈશ્વર છે એ સર્વવ્યાપી છે. પણ બ્રહ્માકુમારીમાં એ પણ કહે છે કે પરમાત્મા સર્વવ્યાપી નથી. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, આ રાવણ છે ને, આ રાવણના સંસ્કારો છે. ઘડીક લોભ ઉત્પન્ન થઈ જાય, ઘડીક મોહ ઉત્પન્ન થઈ જાય. મોહ રડાવે ને આપણને, નકર જ્ઞાની હોવા છતાંય મોહ ઉત્પન્ન થાય તો રડવું આવે. બરોબર. તો મોહ ઈ રાવણ છે એ આજ કળિયુગમાં સર્વવ્યાપી છે. મતલબ ત્યાં એક રામાયણ ચોપાઈ છે, હરિવ્યાપક સર્વત્ર સમાન, પ્રેમથી પ્રગટ હોય મેં જાણે. બરોબર છે. હા, સર્વત્ર પ્રેમથી પ્રગટ થાય છે, પ્રેમથી પ્રગટ થાય છે, નથી થતા. એટલે જે પરમાત્મા શક્તિ છે ને
એ દરેકના ઘટઘટમાં બિરાજે છે પરમાત્મા શક્તિ, પણ પરમાત્મા નથી. એ પરમાત્માનું ઓલું ન કહી શકાય કે પરમાત્મા ખુદ હાજર થાય છે ત્યાં. પરમાત્માની નાનકડી ઝલક હોય ને, થોડી કઈ એનો અંશના અંશ માત્ર, હજારો ગણો અંશ એ આવી જાય છે ને, તો પણ આપણે દિવ્ય અનુભૂતિઓ થવા લાગે છે. એટલે આપણે એમ કહીએ કે હા, ના ના, સાક્ષાત પરમાત્મા આપણી અંદર વિરાજમાન છે. પણ પરમાત્મા કહે કે હું તો ગુણોમાં સિંધુ છું. ભલે મારું રૂપ એકદમ બિંદુ છે, પણ ગુણોમાં સિંધુ છું, શક્તિઓમાં સિંધુ છું, અને હું ક્યાંય સમાહિત નથી થતો. હું તો તમને મારી અનુભૂતિઓ તમારે કણે કણમાં શ્વાસે શ્વાસે કરાવી દઉં છું. એટલે પરમાત્મા છે ને એ ભિન્ન તત્વ છે ને, એ આપણાથી અલગ છે. આપણે કે મેં ઓર ખુદા જુદા નહીં, પણ જુદા છે. બ્રહ્માકુમારી કહે છે ભાઈ આત્મા છે, શરીરમાં વાસ કરે છે, અહીંયા ભ્રુકુટીની મધ્યમાં. લોકોનો હાથ કપાય તો જીવે, પગ કપાય તો જીવે, પણ મસ્તકમાં અહીંયા જો લાગી જાય ને આટલા ભાગમાં, તો માણસનું મૃત્યુ થાય છે. તો આત્માનો નિવાસ અહીંયા છે, એનું સ્થાન જ ખરાબ થઈ ગયું તો માણસ મૃત્યુ પામે છે. એટલે આત્મા નિવાસ કરે છે, પરમાત્મા અહીંયા નિવાસ કરતા નથી, કે અહીંયા નિવાસ કરતા નથી. પરમાત્મા છે પરમધામ નિવાસી છે, એમ કહેવામાં આવે છે, પરમધામ નિવાસી છે. એટલે ત્યાં શાસ્ત્ર અને આ બે વસ્તુ અલગ પડે છે, લોકોની સમજણમાં અલગ પડે છે. મેં તમને હમણાં દાખલો આપ્યો હતો કે નવયુગલ હોય ને, તો એને દરેક વસ્તુમાં એ જ વ્યક્તિ પ્રગટ થવા લાગે. એનું નાનકડો રૂમાલ પડ્યો હોય ને, તો એની સ્મૃતિમાં એમ કહે છે કે આ રૂમાલ જાણે સાક્ષાત તારી જ હાજરી પુરાવે છે મારી પાસે. તો એ પત્નીની ભાવના ખૂબ ઊંચી છે, પણ એ રૂમાલને તમે ગમે એટલું લેબોરેટરીમાં ટેસ્ટેડ કરાવો તો એની હાજરી આવતી નથી. એટલે શાસ્ત્રોનું જ્ઞાન આવી રીતે સત્ય છે, અને આ રીતે આમ જોવા જઈએ તો આ બાબતમાં અસત્ય છે. એટલે ભક્તોએ ખૂબ ભાવનાથી સામળિયાને યાદ કર્યો. સામળિયાએ મુરલી વગાડતા વગાડતા પ્રગટ થવું પડ્યું નરસિંહ મહેતાની સામે. મીરાએ એની પણ શ્યામને પ્રગટ કરી જ દીધા ને. અને હનુમાનજીને તમે બહુ ભક્તિભાવથી યાદ કરો તો એને આવવું જ પડે, હાજરી એની આપવી જ પડે છે. તો એ ભક્તોનો ભાવ ગીતામાં લખેલું છે, અને જે મને જે સ્વરૂપમાં યાદ કરશે ને, એ સ્વરૂપમાં મારે એને ભક્તના ભાવનાનું ભાડું આપવું પડશે. પણ એ સત્ય વસ્તુ એમ કહીએ ને કે ક્યાંક આપણે મિસગાઈડ થઈ ગયા, કે આપણે હનુમાનને યાદ કરી લીધા, કે એને ભગવાન માની લીધા, કૃષ્ણને ભગવાન માની લીધા. ભગવાન છે ને એ તો તમારી ભાવનાની સામે ઝૂકી ગયો કે ભાઈ મારું સ્વરૂપ તો કંઈક અલગ છે, ભિન્ન છે, નિરાકાર છે, બિંદુ સ્વરૂપ છે, પણ તું હવે આ ભાવનાથી પૂજે છે, ગાયત્રી સ્વરૂપે પૂજે છે, તો મારે ગાયત્રી તરીકે તારી સામે પ્રગટ થવા સિવાય છૂટકો નથી, હનુમાન સિવાય છૂટકો નથી. તારી રામ પ્રત્યેની શ્રદ્ધા છે તો એ શ્યામ સુંદર તારી સામે ઊભા બાણા ધનુષધારી ઊભા કરવા જ પડે પરમાત્માએ. એટલે શિવ છે ને એને જો સાચી રીતે ઓળખી અને શિવની અંદર આપણી લગ્ની લાગે ને, તો તમને થોડા સમય પછી એવું લાગે કે ઓહો, આ મારું ખોડિયામાં હું જે ત્રેતાયુગમાં હું પોતે જ, તમે ખુદ જ રામ સ્વરૂપ હશો. 16 કળા સંપન્ન કૃષ્ણ કહેવાય છે, 14 કળા સંપન્ન રામ કહેવાય છે. તો એ ત્રેતાયુગમાં તમારી આત્મા જે યાત્રા કરતી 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 ત્રેતાયુગમાં રામ સ્વરૂપે આવી હશે. તો અહીંયા તો આ પાછું આ જન્મની અંદર કંઈક સંસ્કારો હજી એની અંદર પડેલા છે રામના. તમને મા બાપ પ્રત્યે પ્રીતિ છે, પરિવાર પ્રત્યે પ્રીતિ છે, તો એ રામના સંસ્કારો છે. પણ એ આપણે વિસ્મૃત થઈ ગયા, દેહ બદલા રાખ્યા, દેહના ભાનમાં જ થઈ રહ્યા છે. એટલે એમ કહી કે તમે રામને ભજો નહીં, રામ જેવા બની જાઓ. હવે તમારી અંદર રામના ગુણો ધારણ કરી લ્યો, કે એક એક ગુણ વીણી વીણીને અંદર ધારણ કરવા લાગો. રામની ઘંટડી ખૂબ વગાડી, અગરબત્તી ખૂબ ફેરવીને, હજારો રામ ભક્તો તો એવાય છે કે રામને યાદ કરે છે, રામની માળાઓ કરે છે, અને મા બાપ દુઃખી છે. તો એ કે ભક્તિ પૂજ્ય બનો, હવે પૂજારી નહીં, એમ એ શબ્દ વાપરે છે. પૂજારી કરતા પૂજ્ય બની જાઓ. એટલે જ્ઞાનનો પૂજારી સામે વિરોધ નથી, કે પૂજા કરો છો એનો વિરોધ નથી, પણ આત્માને હજી વધારે એક સ્ટેપ આગળ લઈ જવાની કોશિશ કરે છે કે પૂજારી પૂજા કરો, ભક્તિભાવથી બધું કરો, પણ હવે લક્ષ્ય એ રાખો કે તમે પૂજ્ય બની જાઓ. હવે રામ પૂજ્ય છે, આમ કરીને મંદિરમાં બેઠા હોય ને એકદમ મુસ્કુરાહટ એના ચહેરા ઉપર હોય ને, તો દર્શન માત્રથી જ ભક્તોના દુઃખ હરાઈ જાય કે વાહ, કેટલી મુસ્કુરાહટ ને દિવ્યતા છલકે છે ચહેરા ઉપર. આપણે પણ નિરાતે, તમારું છોકરું બીમાર છે, તકલીફમાં છે, પૈસાઓનો ખર્ચો થાય છે, ચારે બાજુથી સંકટ એમ થાય કે ઘેરી વળ્યું છે,
છતાં પણ શાંત ચિત્તે એકદમ ચહેરા ઉપર હળવું સ્મિત રાખી અને તમે ફરો ને તો કોકને કહેવાનું મન એમ થાય કે મહારાજ ખરેખર તમારી અંદર આ વસ્તુ અલૌકિક વસ્તુ છે. નકર આવી રીતે આમ જીગરના ટુકડાને આવી રીતે બીમાર જોઈને ચહેરા ઉપર હાસ્ય કોઈ બાપના મોઢામાં આવે નહીં, પણ એ હાસ્ય પરમાત્મા લઈ આવી શકે કે શાંત ચિત્તે થવાનું છે. હોની અનહોની જે કંઈ પણ થશે એને કોઈ ટાળી નથી શકવાનું. તો હું મારી મુસ્કુરાટ ને મારા દિવ્ય સ્વભાવને શું કામ મૂકું, દેવતાઈ ગુણને શું કામ મૂકવું એમ. એટલે એ લક્ષ્ય આપે છે. એટલે બ્રહ્માકુમારીનું લક્ષ્ય છે નર એસી કરनी करे કે नर का नारायण हो जाए और नारी ऐसी कर्म करे ऐसा करनी करे कि नारी से લક્ષ્મી હો જાય. એટલે લક્ષ્મી નારાયણ બનવાનું લક્ષ્ય આપે છે. હું ને મારા વાઈફ જાય છે બ્રહ્માકુમારીમાં તો એમ કહે કે હવે તમે નર છો એમાંથી નારાયણ બનવાના ગુણો ધારણ કરો, બેન છે નારી છે લક્ષ્મી બનવાના ધારણ કરો અને લક્ષ્ય હંમેશા ઊંચું રાખો. સવારે દર્શન કરીએ લક્ષ્મીનારાયણના, રામ સીતાના, માથું નમાવીએ. કહેવાય છે કે જેવું ચિત્ર એવું ચરિત્ર. એટલે હંમેશા સવારે દેવી દેવતાઓના દર્શન કરવા જોઈએ. તમારા ઘરમાં છબી કે ક્યાંક મંદિરોમાં હોય તો રામ સીતાને, બુદ્ધને, મહાવીરને, જે સારી સારી શક્તિઓ છે ને એના દર્શન માત્રથી હાથ જોડવાથી પણ એના ગુણો આપણી અંદર સંક્રાંત થઈ જાય છે. એટલે પણ યાદ સરનામું આપણું ભટકાવવું ન જોઈએ. સરનામું એક જ છે. ઓલો પ્રધાનમંત્રીને મળવું હોય ને તો પછી ઓલા ચીફ મંત્રીને મળીએ, પછી પટાવાળાને મળીએ, એના કરતા ડાયરેક્ટ કનેક્શન જો જોડાઈ ગયું હોય ને બરોબર, તો મેન અલમાઇટી ઓથોરિટી, સોર્સ ઓફ એનર્જી, તો એ છે શિવ પરમ તત્વ. એને થોડીક ઝાંખીથી ઓળખી લઈએ આપણે. અને આપણે ક્યાં કોઈનો ભેદભાવ કે નાના મોટું નથી કરવું, પણ કંઈક સત્યની ઓળખ થાય તો એના ઉપર પ્રયોગ કરી શકાય. તમે અત્યારે સવારે માળા કે કરો છો, જે નામ જપ કરો છો, એના સાથે આંખો બંધ કરીને કે ખુલ્લી આંખે એ પરમ શક્તિને આહવાન કરી શકાય. સવારે કલાક 2 કલાક જે ધ્યાન કરો છો ને તો એની તમારી અનુભૂતિઓમાં વધારો થશે. હું તો કહું બાળકના સ્વાસ્થ્ય ઉપર એનો વધારો થશે. પાણીનો સરસ મજાનું ખુલ્લું પાત્ર હોય ને તો પણ વધારે સારું. અને અથવા તો કાચનું પાત્ર હોય કે જેમાં આરપાર પાણી જોઈ શકાતું હોય, ઢાંકણું બંધ નહીં, ખુલ્લા ઢાંકણા રાખી અને મંત્રોચ્ચાર કરશો ને એ પાણીનો ઉપયોગ, અને સાથે આવી કોઈ થેરાપીઓથી વીટેલું હોય અને આવું પાણી પણ પીવડાવશો ને તો એ અમેરિકામાં કે યુએસએમાં નહીં મળે ને દવાઓ અને ઔષધો, એવું તમે ઘરે બેઠા બનાવી લેશો. અને તમારા જેવા જે તપસ્વી ને ઈશ્વરમાં આટલી આસ્થા રાખનારા વ્યક્તિઓ માટે તો એમ કહીએ ને કે જળ છે ને એ સાક્ષાત નારાયણનું સ્વરૂપ ધારણ કરીને સરસ રીતે ઔષધીય કામ કરવા લાગે. સરસ જે કંઈક ખૂટે ને ત્યારે તરત જ જે ખૂટે ત્યાં જ બેસી જવાનું સ્મરણ કરવા. એનો સમય નહીં જોવાનો, એ જ સમયે સીધું સ્મરણ થવું જોઈએ. એટલે તમને તરત જ શક્તિ અને હાજરી પુરાવી જ દેશે. એટલે આ પરિસ્થિતિ છે ને હું જોઉં છું ને તો એમ કહી કે 56ની છાતી રાખવી પડે. અને પરિસ્થિતિમાં ઝઝુમવા સામે ઈશ્વર જ બળ આપે છે, બાકી આપણા માણસ જાતનું કામ નથી. અને ક્યારેક એવો અવળો વિચાર આવે ને કે ઓયમાં મારું આવું રતન છે ને એ રતનને મારે ખોવાનો વારો આવે તો એ ખાલી વિચાર માત્રથી આક્રંદ થઈ જાય અંદર. બરોબર છે. એટલે એવો સમય ઈશ્વર ન આપે આપણને. સુખ અને દુઃખ બંનેને એની સામે ફરિયાદ નહીં કે હે ઈશ્વર તે મને આમ કર્યું મારું, એ પણ પ્રશ્ન ન થવો જોઈએ. પ્રશ્ન ચિત્ત ન બને એટલે પ્રશ્ન ક્યારેય નહીં. એના ન્યાયને નજર સામે રાખી અને જે આપ્યું છે તેરે ફૂલો સે ભી પ્યાર તેરે કાંટો સે ભી પ્યાર. આપણે એકલા જ ચાલવાનું છે છેલ્લે તો. અને લડાઈને સમરાંગણમાં ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રની અંદર ઘણી વખત આપણે અનુભવ કરતા હોય કે ગદના આપણે એકલા જ આપણી શક્તિથી લડીએ છીએ ને બધું. ઘડીક ઘરને સંભાળીએ, ઘડીક પરિવારને, ઘડીક ધંધાને. એટલે આત્મા ઉપર કેટલા બધા માથે બોજ છે અત્યારે તો. એ બધા એને વહન કરતા આગળ વધીએ છે. અને જ્યારે હું કરું છું એવો ભાવ સૂક્ષ્મમાં આવે ને ત્યારે બહુ થાક લાગે. એટલે કહેવાય છે કે હંમેશા નિમિત્ત ભાવે જીવવાનું. બાળકોને અત્યારે જતન કરે છે, મારા ખિસ્સામાંથી 5 પૈસા વપરાણા છે, પરમાત્મા તું કરે છે, હું કાંઈ નથી કરતો, તું સંભાળે છે, તોય થોડોક મગજને વધારે આરામ મળે.